નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જીપીએસસી ઓનલાઈનમાં આપણા બધાનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સંધિ છે એ વિષયને ભણતા હતા અને સંધિની અંદર આપણે જૂની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની કંઈક ચર્ચા કરતા હતા. તો જૂની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોમાં આગળ વધતા આપણે જોઈએ 71મો ક્વેશ્ચન. 71 ક્વેશ્ચન કંઈક એવો છે કે સંધિ જોડો, ફળ વત્તા આગમ આવો શબ્દ છે અને આપણી પાસે ઓપ્શન છે ફલોગમ. અહીંયા ખરેખર છે ને કઈ સંધિ લાગુ પડે છે? અ વત્તા આ વાળી. જો આ સ્વસંધિ છે, અ વત્તા આ એટલે શું થાય? આ થાય. એટલે ખરેખર જવાબ ફળાગમ આવો હોવો જોઈએ. તો પાછળ તો કંઈ બદલાતું જ નથી, તો સેમ રહેવાનું છે. તો અહીંયા ફલાફલ કરી નાખ્યું, એ ખોટું. ફૂલાગમ કરી નાખ્યું, એ ખોટું. અને હવે ફલોગમ, અહીંયા ઓ ક્યાં કરવાનો આવે? એટલે અહીંયા આન્સર આવે ઓપ્શન બી. એટલે જો અહીંયા અડની જગ્યાએ લ લીધો છે તો એ ચાલે, એમાં કોઈ ઇસ્યુ નથી, કારણ કે ઓપ્શનની અંદર બીજે ક્યાંય ડ હતો પણ નહીં. એટલે એ ચિંતા કરવાની નથી કે સાહેબ કે અહીંયા તો ડ છે ને અહીંયા લ છે, તો એ ળની જગ્યાએ લ છે સંધિ જોડીને મૂકી દીધો છે. આગળ અભિ વત્તા શિક્ત. કોઈ ચિંતા ન કરતા કે સાહેબ બે ઓપ્શનમાં હોય તો ફળ ને ફલ ને એવું નહીં હોય. અભિ વત્તા શિક્ત, તો અહીંયા આપણી પાસે ફાડ્યો સ છે એ મેં કીધું હતું કે કઈ રીતે બને? અભિષેકની જેમ. અભિ વત્તા શેક એટલે આગળ સ હોય એની પહેલા અ કે આ સિવાય કંઈ આવે એટલે સસલાના સનો ફાડ્યો સ થાય. સોરી, એનો અભિષેક યાદ રાખવાનો સંધિમાં. તો અભિ વત્તા શિક્ત એટલે અભિ વત્તા શિક્ત એ આન્સર બી આવશે સાચો. અહીંયા જો ઓપ્શન બી અને ઓપ્શન ડી બેમાં અભિ વત્તા શિક્ત જ છે, એ ટાઈપિંગ મિસ્ટેક હશે, એ સમજી લેજો. બાકી બી ને ડી બે સાચા કરવા પડે, બેમાં સેમ છે. આગળ જોઈએ ક્વેશ્ચન ભિન્ન. જો ભિન્ન, ખિન, છીન આ બધાની સંધિ સેમ થાય. આ છે ને ખરેખર વસ્તુ આની અંદર સંધિ થાય ભીદ વત્તા ન, કારણ કે દ અહીંયા ત વર્ગ છે, આગળ ન આવે. ત વર્ગ પછી કે મ કે ન આવે એટલે કે એ ત વર્ગ હોય એનો અનુનાસિક મુકાય એટલે એનો અનુનાસિક છે ન, એટલે કે ભીદ વત્તા ન એટલે ભિન્ન, છીદ વત્તા ન એટલે છીન, ખીદ વત્તા ન એટલે ખીન. આવી રીતે વસ્તુ આની સંધિ બને છે. આગળ જુઓ પ્રીતિ વત્તા અર્થ. અહીંયા ઈ છે, ઈ પ્લસ અ થાય એટલે ય થાય, એટલે વચ્ચે ય થવો જોઈએ. અહીંયા ય નથી થયો, અહીંયા તો યે થયો, ય નહીં થાય. અહીંયા યા થયો, આ પણ નહીં થાય. તો ય એક જ જગ્યાએ થયો ને એ છે ઓપ્શન એ પ્રીત્યર્થ. બાકી આગળ પાછળ તો કંઈ ફેર રહેતો નથી. આ સંધિ એ આપણી વી વત્તા આકરણ વ્યાકરણ વાળી એ પ્રમાણે છે. ની વત્તા આય એટલે ન્યાય, ની વત્તા આય એટલે ન્યાય થાય. સંચય, અહીંયા ખરેખર સમ વત્તા ચય હોય એટલે શું બને? સમ વત્તા ચય એટલે મ છે એના પછી આગળ વ્યંજન આવ્યો હોય તો પછી એને ફરજિયાતપણે અનુસ્વાર તરીકે જવું પડે. એટલે સમ વત્તા ચય ઓપ્શન બી સાચો બને. પણ જો અહીંયા સમ વત્તા આહાર, સમ વત્તા આહાર આવી રીતે હોય તો પછી શું થઈ જાય? સમાહાર. કારણ કે આહાર છે એ સ્વર હોય તો સ્વર એમાં ભળી જાય, અને પાછળ વ્યંજન હોય તો પછી એને અનુસ્વાર તરીકે જવું પડે. સરસ વત્તા જ. જ્યારે સ આવે ત્યારે મેં કીધું કે ઘણીવાર વિસર્ગ ન મૂકે પણ આમ મૂકે. સરહ વત્તા જ, આ વિસર્ગ જ છે એવું સમજજો. તો સરહ વત્તા જ એટલે વિસર્ગ પહેલા અ કે આ હોય ને એના પછી ઘોષ કે સ્વર આવે. આ ઘોષ છે, જ છે ને, ચ છ જ એટલે જ ઘોષમાં આવે. ઘોષ અઘોષના કન્સેપ્ટ કરાવેલા છે આપણે. તો અહીંયા જ ઘોષ હોય, આગળ વિસર્ગ છે, એની આગળ અ છે, એટલા માટે એ વિસર્ગનો ઓ થાય. સરહ વત્તા જ એટલે સરોજ. પયહ વત્તા ધર, પયહ વત્તા ધર એટલે અહીંયા થઈ જાય પયોધર. આવી સંધિઓ અઢળક છે. મનોહર, તો એ પણ આની જ છે. તો અહીં આન્સર સરોવર એટલે ઓપ્શન એ સાચો સોરી, સરસ વત્તા જ એટલે સરોજ એટલે ઓપ્શન બી સાચો થાય. તો સાહેબ આ સરોવર ક્યારે બને? સરોવર પણ બનાવીએ. સરસ વત્તા વર એટલે આ વિસર્ગ છે એટલે વિસર્ગનો ઓ થઈ જાય એટલે સરોવર, એવી રીતે બને. જોજો, સરસ વત્તા વર અથવા તો સરહ વત્તા વર એટલે સરોવર. વી વત્તા અતિક્રમ. અહીંયા ઈ છે, ઈ પ્લસ અ ભેગો થાય, ઈ પ્લસ અ ભેગો થાય એટલે ય થાય, એટલે વ્યતિક્રમ આવી રીતે બને. જો ય ને વ વાળી સંધિ અઢળક વાર પૂછાય. અહીંયા વ્યાતિક્રમ ક્યાં કરવાનું જ આવે છે, વ્યુતિક્રમ પણ નહીં. એટલે આન્સર ઓપ્શન બી વ્યતિક્રમ. ખાલી અહીંયા ય બને છે ઈ ને અ ભેગો થઈને. જો આમાં જ થોડીક વાત કરું, જો સંધિ આમ પૂછાણી હોય તો વ્યુત્પત્તિ,
તો ખરેખર આ આવી રીતે છે વી વત્તા ઉત્પત્તિ, વી વત્તા ઉત્પત્તિ આમ બને, એટલે વી વત્તા ઉત્પત્તિ એટલે વ્યુત્પત્તિ, એ સંધિ એમ થાય. આઈડિયા આવે છે? ઈ ને ઉ ભેગો થાય ને યુ થઈ જાય. નિષિદ્ધ ફાડ્યો સ આવે એટલે સમજવાનું કે આ બનેલો છે એટલે આ ની વત્તા સીધ, આ અભિષેકવાળી સંધિ. આગળ અ કે આ સિવાય કંઈ હોય ને પછી પાછળ સસલાનો સ આવે તો સસલાના સનો ફાડ્યો સ થાય તો ની વત્તા સીધ, કંઈ ફેરફાર નહીં બાકી. ફાડ્યા સનો સસલાનો સ મૂકો એટલે ઓપ્શન સી આન્સર સાચો પડશે, બીજા બધા ખોટા છે. 83 સત વત્તા ચારિત્ર, અહીંયા કોઈ વર્ગ આવે એ વર્ગ પછી પાછળ ચ આવે તો આપણે ત હોય એની જગ્યાએ ચ મૂકવાનો, તનો ચ થાય એટલે સત વત્તા ચારિત્ર્ય એટલે સચ્ચારિત્ર્ય, એટલે તની જગ્યાએ ચ મૂકી દો. કયો ઓપ્શન છે? ઓપ્શન બી. બાકી બીજી બધી જ વસ્તુ છે એ ખોટી બને. ઉત વત્તા ચાલન એટલે ઉચ્ચાલન, ઉત વત્તા ચાર એટલે ઉચ્ચાર, એ વાળી સંધિ હતી. નિષેધ ફાડ્યો સ થયો એટલે સમજી જાઓ કે આ ની વત્તા શેધ હોય અને આની અંદરથી સસલાના સનો ફાડ્યો સ થઈ જાય, અભિષેક વાળી સંધિ. તો અહીંયા આન્સર આવશે ઓપ્શન ડી. હવન, આ હવન પવન એના વાળી સંધિ. આવું શબ્દ આવે એટલા માટે આપણે શું મૂકવાનું? એમાં હો વત્તા અન, એટલે આન્સર આવશે ઓપ્શન ડી. જો હવન છે અહીંયા શબ્દ પાવન હોત તો આપણે શું મૂકે? પવ વત્તા અન. કારણ તો કે પા એટલે બાજુમાં લીટો છે એટલે માથે એક લીટો વધારે કરવાનો. અહીંયા હવ એટલે અવ હતું, અવ હોય તો અહીંયા હો મૂકવાનું. અહીંયા આવ શબ્દ હોત, હાવન એવો શબ્દ થાય નહીં, પણ આ તો એ ટાઈપનો શબ્દ હોય. બાકી ક્યાં થાય? પાવનમાન, પાવકમાન એ બધાની અંદર સંધિએ લાગુ પડે, અહીંયા અવ મૂકવું પડે, બાકી આમાં ઓ જ આવે. આગળ જોઈએ. હવન જેવી બીજી સંધિ પવન કીધી, એના જેવી સંધિ બીજી ભવન થાય. ભવન, ભો વત્તા અન. હેતુ વધા આભાસ એટલે હેત્વાભાસ, ઉન આ ભેગું થઈને વા થઈ જાય એટલે હેત્વાભાસ ક્યાં દેખાય? અહીંયા છે આન્સર એની અંદર હેત્વાભાસ. આગળ છે પ્રાણ. અહીંયા સંધિ જોયા જેવી છે, થોડીક આ સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટની અંદર પૂછાયેલી હતી 2017. પ્રાણ એટલે આની સંધિ પ્ર વત્તા આણ નહીં બને, પ્ર વત્તા અણ નહીં બને, પ્ર વત્તા અન નહીં બને. ઓપ્શન સી પ્ર વત્તા અન. કેમ બનશે? તો કે જો વિચારો, અહીંયા તમને મેં કીધું હતું કે રૂ ર કે સ હોય એના પછી ન આવે તો ન નો ણ થાય. તો સિમ્પલ વસ્તુ, પહેલાં તો અહીંયા પ્ર ની અંદર ર હોય ને ર ની અંદર પાછો અ તો હોય જ, એટલે ર ને અ ભેગો થઈને રા થઈ ગયો. પણ અહીંયા જે ર હતો ને એ રના કારણે આનો વાંધો પડ્યો ને એ ન ની જગ્યાએ ણ થઈ જાય. યાદ આવે છે? ઉત્તર વત્તા અયન એટલે ઉત્તરાયણ કરતા હતા આપણે. ઉત્તર વત્તા અયન એટલે ઉત્તરાયણ, એટલે એક તો છે ને સીધો રૂ પ્લસ ન હોય તો ઋણ એમ તો કરવું જ પડે, પણ આ ન અહીંયા પાછળ હોય ને તોય બદલાય. ઉત્તર વત્તા અયન એટલે ઉત્તરાયણ, એમાં જો પાછળ ન બદલાય છે એવી રીતે. બાકી અહીંયા આગળ સીધો જોડાતો હોય તો ન નો ન થાય જ, પણ સંધિમાં આ એક અપવાદ રૂપ નિયમ છે, ન નો ન થાય અને ઘણી વાર પૂછાય છે. નિગમ વત્તા આગમ એટલે અહીંયા અન આ ભેગું થઈને આ થઈ જાય એટલે શું બને? નિગમાગમ. તો નિગમાગમ કેમાં થાય? તો કે અહીંયા આવશે આન્સર સી, સાચો જવાબ આવશે નિગમ વત્તા આગમ. આગમ નિગમ જૈન ગ્રંથો છે, ખબર ને બધા? આગળ જોઈએ સંધિ જોડો. એક એક, તો એક એક ની અંદર શું હોય? અહીંયા અય બન્યું છે. એ અય કઈ રીતે બન્યું છે? તો એક વત્તા એક એટલે અ પ્લસ એ થઈને અય બન્યું, અ પ્લસ એ થઈને એટલે એક વત્તા એક, એને એક એક કહેવાય. તો અહીંયા અ પ્લસ એ થઈ અને અય બની ગયું છે, જોજો. એટલે અહીંયા ઉપર આ રીતે આવે. શ વત્તા અંગ વત્તા ઉપ વત્તા અંગ. આને તો છે ને સાચે ખાલી થોડુંક બોલો ને તો એ ખબર પડે. શ વત્તા અંગ એટલે સંગ, પછી ઉપંગ એટલે એને ભેગું બોલો એટલે સાંગોપાંગ એવો શબ્દ બને. આ સાંગ ઉપાંગ એવો તો ન હોય, સંગોપાંગ તો ન હોય, સગોપાંગ એટલે આ ખરેખર સાંગોપાંગ. અને બાકી તમે જોડીને જો, સ એટલે અહીંયા અ જોડાઈ જાય એટલે સા થઈ જાય, ઉપર અનુસ્વાર મૂકી દો એમને, ગની સાથે ઉ જોડાઈ જાય એટલે અ પ્લસ ઉ એટલે અહીંયા ઓ થઈ જાય, અને અ અહીંયા પાછું ફરીથી અહીંયા અ ને અમ જોડાય એટલે પાંગ, આવો શબ્દ બને. બીજું કંઈ પણ એમાં અઘરું છે નહીં, ખાલી વસ્તુ સ્વર સંધિ છે એટલે સ્વર જોડતા જવાના. અ પ્લસ ઉ જોડાય તો ઓ કરો, અ પ્લસ અ જોડાય તો આ કરો, પણ અહીંયા જો અમ જોડાતું હોય તો માથે મીંડો એમને મૂકવાનું. બીજું કંઈ નવી કરવાની જરૂર ક્યાં છે તમારે?
સાયન્ટિસ્ટ નથી બનવાનું આમાં. જો આવી ખીન, છીન, ભીન, એમાંથી ફરીથી સંધિ આવી ને એ છે ખીન. એટલે મેં આગળ કીધું હતું કે ખીદ વત્તા ન કરી દો. છીન પૂછાય તો છીદ વત્તા ન કરી દો. ભીન પૂછાય તો ભીદ વત્તા ન કરી દો. તો એ આન્સર કયો આવશે? ખીદ વત્તા ન, એટલે ઓપ્શન એ. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન. પ્રતિ વત્તા એક. પ્રતિ વત્તા એક એટલે ઈ પ્લસ એ ભેગો થાય તો એ બને. પ્રતિ વત્તા એક એટલે પ્રત્યેક બને. ઈ પ્લસ અ એટલે ય, ઈ પ્લસ એ એટલે એ બને. પ્રત્યેક એટલે આન્સર સી સાચો બને. અહીંયા પ્રત્યેક આન્સરની અંદર છે. હવે પતાકા ને પ્રત્યેક ને પ્રત્યેક ને આ તો જોતા ખબર પડે ખોટી છે. 93 નિહ વત્તા તેજ. આગળ મેં કીધું હતું કે જો ત હોય ને અને એની આગળ વિસર્ગ હોય તો વિસર્ગનો સસલાનો સ થાય. નિહ વત્તા તેજ એટલે નિસ્તેજ. દુહ વત્તા તર એટલે દુસ્તર. આવી રીતે બને. ટ હોય ને તો ફાડ્યો સ થાય, ઠ હોય ને તો ફાડ્યો સ થાય. દુહ વત્તા ટ એટલે દુષ્ટ. એવી રીતે બને. આવું એક સ્પેસિફિક ફિક્સ છે. તો અહીં આન્સર આવશે ઓપ્શન સી, નિસ્તેજ. નેક્સ્ટ જુઓ. દિક વત્તા અંબર. અહીંયા કોઈ વર્ગ આવે, આગળ ઘોષ અથવા તો સ્વર આવે તો પછી આ જે વર્ગ આવ્યો એનો આપણે ત્રીજો અક્ષર મૂકવાનો. દિક વત્તા અંબર એટલે દિગંબર. તો આન્સર આવશે ઓપ્શન સી સાચો. અને આમાં આપણે સત વત્તા ગૃહસ્થ, તો એની અંદર આપણે કરતા હતા કે સદગૃહસ્થ. જોઈએ સે વત્તા અન. આ સંધિ છે ને વત્તા અન વાળી છે. ને વત્તા અન એટલે નયન થાય. એકાદ ઉદાહરણ યાદ રાખવાનું એટલે તમને ખબર પડે. ને વત્તા અન એટલે નયન. તો અહીંયા સે વત્તા અન એટલે શયન. એ પ્લસ અ એટલે અય બને. અય પ્લસ અ એટલે આય બને. ગઈ પ્લસ અ એટલે ગાયક. પછી હવે આમાં અઢળક મૂકે ને લય વત્તા અક એટલે લાયક. પછી ગઈ વત્તા ઈકા એટલે ગાયિકા. નય વત્તા ઈકા એટલે નાયિકા. લય વત્તા ઈકા એટલે લાયિકા. આવા શબ્દો બનાવે. પણ અહીંયા સે વત્તા અન એટલે શયન. ઓપ્શન એ. અને અયાદી સંધિ કહેવાય. આ જે આઈ ને આવ વાળીને કેવી કહેવાય? અયાદી. રવિ વત્તા ઇન્દ્ર એટલે રવિ વત્તા ઇન્દ્ર. જ્યારે કોઈ પણ સંધિ કરવાની કહે ને એટલે આ ઈ ને ઈ ભેગો થઈને દીર્ઘ જ બનતો હોય. પણ જો છોડવાની કીધી હોત રવિન્દ્ર એટલે અહીંયા આન્સર કયો સાચો પડશે? આન્સર બી સાચો આવશે. આને છોડવાની કીધી હોત તો તમારે છે ને ધ્યાન રાખવાનું કે રવિમાં હસ્વ આવે અને ઇન્દ્રમાં પણ હસ્વ આવે. કારણ કે બાકી તમે ટેકનિકલી જોતો હોય કે ઈ નાનો ઈ નાનો ઈ મોટો ઈ, નાનો ઈ મોટો ઈ મોટો ઈ, મોટો ઈ નાનો ઈ મોટો ઈ. જવાબમાં બધા મોટો ઈ જ બનતો હોય. છોડવાની કે તમને ખબર હોય છે કે રવિ આમ લખાય ને ઇન્દ્ર આમ લખાય. બાકી ઓપ્શનમાં તો રવિ આમ પણ હોય એકમાં. અને એ નિયમ પ્રમાણે તો એમાંય રવિન્દ્ર જ થાય. મહોદય તો અહીંયા દેખાય ઓ થયો છે ને ઓ આવી રીતે થાય. મહા વત્તા ઉદય. હવે તકલીફ ક્યાં છે? અહીંયા તો આન્સર એવો આપ્યો નથી. આ પણ ખોટો, આ પણ ખોટો ને આ પણ ખોટો. આન્સર બી સાચો, મહા વત્તા ઉદય. પણ એક ઓપ્શન આવો આપ્યું હોત મહા વત્તા ઉદય તો તમને ખબર હોવી જોઈએ કે ઉદય કેવો હોય. ઉદય આ રીતે લખાય, આ રીતે લખાતો નથી. એવો આન્સર આપ્યો હોત તો ઘણા સ્ટુડન્ટને તકલીફ પડે. એટલે તમારે ઉલ્લાસ, ઉદય, ઉર્જા, ઉર્મી આ બધાની અંદર કેવો ઉ આવે એ યાદ હોવું જોઈએ. એ આપણે અલગથી કરાવ્યું છે. પૌ વત્તા અન. પૌ વત્તા અન એટલે આની અંદર વસ્તુ બનશે પાવન. પૌ વત્તા અક એટલે બને પાવક. તો અહીંયા શબ્દ આવશે પાવન. આન્સર બી સાચો. 99 પ્રત્યુત્તર. અહીંયા આ યુ બનેલો છે. કઈ રીતે? પ્રતિ વત્તા ઉત્તર. પ્રતિ વત્તા એક એટલે પ્રત્યેક. પ્રતિ વત્તા ઉત્તર એટલે પ્રત્યુત્તર. એટલે પ્રતિ વત્તા ઉત્તર. આન્સર સી સાચો થાય. આમાં ગુજરાતી વ્યાકરણ એટલે વી વત્તા આકરણ એટલે વ્યાકરણ બને ને એ ટાઈપની આ સંધિ છે. ની વત્તા ઊન એટલે ન્યૂન બને. રમા વત્તા ઈશ. ઈશ શબ્દ છે ને હંમેશા દીર્ઘ જ હોય આવી રીતે. રમા વત્તા ઈશ એટલે રમેશ થાય. કારણ કે આ પ્લસ ઈ એટલે એ બને. અ વત્તા ઈ એટલે એ, આ પ્લસ ઈ એટલે એ. અને આવા અઢળક ઉદાહરણ. રમેશની સંધિ છૂટી પાડવાની કીધી હોત, ઓપ્શન બી સાચો છે. છૂટી પાડવાની કીધી હોત તો તમને ખબર હોવી જોઈએ કે આ ઈશ છે એ દીર્ઘ હોય. ઈશ એટલે પતિ થાય. રમા એટલે કે સીતા માતા અને ઈશ એટલે એનો પતિ એટલે કે રામ ભગવાનનું નામ બીજું રમેશ છે.
એવી રીતે જયા એટલે પાર્વતી, જયા વત્તા ઈશ એટલે જયેશ થાય, જયા વત્તા ઈશ એટલે જયેશ, રમા વત્તા ઈશ એટલે રમેશ, મહા વત્તા ઈશ એટલે મહેશ, ઉમા વત્તા ઈશ એટલે ઉમેશ. આવી સંધિઓ પૂછાય છે. એ બધાયમાં ઈશમાં ઈ મોટો કરવાનો. જો છોડવાની કીધી હોય, જોડવાની કીધી હોય તો જયા વત્તા ઈશ એટલે જયેશ ને ઉમા વત્તા ઈશ એટલે ઉમેશ ને, એમાં તમને કોઈ ચિંતા થવાની નથી. તો મિત્રો આપણે 100 જેટલી સંધિ છે એ ઓલ્ડ એક્ઝામની જોઈ લીધી છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરીશું આગળના 25 થી 30 જેટલા ક્વેશ્ચન, અને એના પછી તમે ભણવાના છે જોડણી, અને જોડણીમાં પણ આપણે પાઠ્યપુસ્તક, ઓથેન્ટિકેટ સોર્સ, અપવાદરૂપ જોડણીઓ અને સાથે પૂછાય એવા તમામ મુદ્દાઓની ડિસ્કસ કર્યા પછી આપણે જોડણીના પણ જૂની પરીક્ષાના પ્રશ્નો જોઈ લેશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.